नमस्ते विद्यार्थी मित्रों, संस्कृत धोरण 10 की अंदर आज आप पाठ 15 पाठ नाम है जय पराजय वा। जय एटले के जय, पराजय एटले के पराजय, वा एटले अथवा। जय अथवा पराजय ते गद्य पाठ आज आप अभ्यास करवानो छे। तो विद्यार्थी सौप्रथम आप पाठ 15 की प्रस्तावना जोईए। पाठ 15 जयो पराजय, जय पराजय वा जय अथवा पराजय। युद्धनु परिणाम सदैव अत्यंत भयंकर हो छे, छताय मनुष्य सतत युद्ध करते रहे छे। आधुनिक युग में विविध प्रकार रासायणिक अस्त्र शस्त्रों ने लीधे युद्धों खूब अनिष्टकारक बनया छे, तेनु वर्णन आ पाठनो विषय छे। प्राचीन समय में युद्ध थता हता अने तेमा मोटो नरसंहार पण थतो हतो, तेने लीधे अनेक स्त्रीओ अने बाळको निराधार बनता हता। परंतु पृथ्वी, जल, वायु, आकाश वगैरे जेवा कुदरती तत्वोने कोई हानि थती न हती, तेओ जेमना तेमज शुद्ध रहता हता। बीजी बाजु तो के आधुनिक युग में रासायणिक शस्त्रोना वधारे पड़ता उपयोग थी आ कुदरती तत्वों प्रदूषित बनिया छे। दूषित जल अने वायु ने कारण अनेक लोग असाध्य रोगनो भोग बने छे, अने सक्रिय रीते युद्ध में जोड़ाया न होय तो पण ते मरण ने शरणे थाय छे। एटलू ज नहीं, भावीनी अनेक पेढ़ीओ सुधी आवा दुष्परिणामों मानव जाते भोगवानो वारो आवे छे। हवे विद्यार्थीओ आ पाठनी अंदर बे तफावतनी वात करवामां आवेली छे। पहलू तो के प्राचीन कालना युद्धना परिणामों अने बीजू आधुनिक समयना युद्धना परिणामों। तेमा आपणे पहलू जोईए तो के प्राचीन समयमां ज्यारे युद्ध थतुं हतुं त्यारे मात्र जे पुरुषो युद्धमां जोड़ाया होय तेमनो नरसंहार थतो हतो। युद्धमां वपरायेला अस्त्रो शस्त्रो जेवा के गदा, भाला, तलवार, धनुष्य, बाण बराबर, તેના કારણે કુદરતી તત્વો જેવા કે પૃથ્વી, જળ, વાયુ, આકાશને કોઈ હાનિ ન થતી હતી, તેઓ તેમના તેમ જ શુદ્ધ રહેતા હતા। હવે હાલમાં આધુનિક સમયના યુદ્ધમાં ગદા, ભાલા, તલવાર કે બાણનો ઉપયોગ થતો નથી, પરંતુ રાસાયણિક અસ્ત્રો શસ્ત્રો જેવા કે અણુબોમ્બ અને મિસાઇલનો ઉપયોગ કરીને યુદ્ધ થાય છે। આવા રાસાયણિક તત્વોમાંથી નીકળતા દૂષિત ધુમાડાને કારણે પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે પ્રદૂષિત બન્યા છે બરાબર। તેના પરિણામે યુદ્ધમાં જોડાયા ન હોય છતાં પણ આ સજીસૃષ્ટિ મરણને શરણે થાય છે। હવે વિદ્યાર્થીઓ આપણે હાલમાં જોઈએ તો કે હિરોશિમા અને નાગાસાકી ઉપર જે અણુબોમો ફેંકાયા હતા બરાબર, તેના કારણે હાલની પેઢીમાં જે બાળકો જન્મે છે એ ખોટ કાપડવાળા જન્મે છે। એટલે કે આધુનિક સમયમાં જે રાસાયણિક અસ્ત્રો શસ્ત્રોના કારણે એ દૂષિત ધુમાડાને કારણે ભાવિની અનેક પેઢીઓ સુધી આવા દુષ્પરિણામ માનવ જાતે ભોગવાનો વારો આવે છે। આવા દુષ્પરિણામો આપનારા યુદ્ધમાં વિજય ગમે તે પક્ષનો થાય પણ તે જઈને જય કહેવાય કે પરાજય એવો પ્રશ્ન થાય છે। મહાભારતકાલીન યુદ્ધ અને આધુનિક યુદ્ધના પરિણામોમાં રહેલા તફાવતને સ્વર્ગમાં રહેલો પાંડુ પુત્ર અર્જુન પૃથ્વી ઉપર આવીને પ્રત્યક્ષ નિહાળે છે। સ્વર્ગીય પાત્રને પૃથ્વી ઉપર ઉતરી આવેલો કલ્પીને પ્રવર્તમાન સમયમાં આવતા યુદ્ધના દુષ્પરિણામો તરફ ધ્યાન આકર્ષિત કરવામાં આવ્યું છે। યુદ્ધના પરિણામે નિર્દોષ પ્રાણીઓને ભોગવા પડતા દુઃખોનો ખ્યાલ મેળવીને યુદ્ધથી દૂર રહેવાની ભાવના કેળવાય છે, તે હેતુથી આ પાઠનું કથાવસ્તુ વિચારવામાં આવ્યું છે બરાબર વિદ્યાર્થીઓ। હવે પ્રસ્તાવના બાદ આપણે આપણા પાઠની શરૂઆત કરીએ, તો વિદ્યાર્થીઓ ધ્યાન આપજો।
एकदा स्वर्गस्थितः अर्जुनः पृथ्वीं दृष्टकाम भूलोकम आगच्छत। एक बार स्वर्ग में रहेलो अर्जुन एटले के महाभारत समय पांडुपुत्र अर्जुन पृथ्वी ने जोवानी इच्छा थी पृथ्वीलोक पर आव्यो। प्राप्त भूलोकः सह महांतम जयघोषम श्रुतवान के पृथ्वीलोक में आवीने तेणे मोटो जयनाद सांभळ्यो। सह जयघोष कारकम जनसमूह समीपम गच्छति के जयनाद करता जनसमूह पासे जाय छे। अद्य वीरमिते विश्वयुद्धे लब्ध विजया जना विजय उत्सव अनुभयवंत आसन। एटले तरत में विश्वयुद्धनो विराम थयेलो एटले विजय प्राप्त करेला लोको विजय उत्सवनी उजवणी करता हता। एटले के अमुक देशों वच्चे युद्ध थयुं होय अने जे पक्षवाळा विजय पाम्या होय बराबर जेने विजय मळ्यो होय ए लोको विजय उत्सव मनावता हता। तान दृष्टवा अर्जुन अपि पुरातम महाभारत विजयम तदा इंतनाम प्राप्त विजयान जनानां सस्मरंती। तेमने जोईने अर्जुन पण प्राचीन महाभारतना विजयने तेमज ते समयना विजय थयेला लोकोने याद करे छे। ते लोकोने जय विजय उत्सव मनावता जोईने अर्जुने पण महाभारत समयनो जे एने विजय प्राप्त थई हती बराबर ए विजय थयेला लोकोने याद करे छे। एतम अपरिचितम पूर्वम सम उपस्थितम अर्जुन ते जना स्वके विजय उत्सवे योजितवंतः। एटले आ अगाउ पहला न जोयेला अपरिचित विनाना अर्जुनने पण ते लोकोए पोताना विजयना उत्सवमां जोयेलो। ते लोकोए पण अर्जुनने जोयो अर्जुनने आनी पहेला ए लोकोए जोयेलो हतो नहीं। ए अर्जुनने पण पोते जे विजय उत्सव मनावी रह्या हता ते विजय उत्सवमां ते अर्जुनने पण जोड्यो। अर्जुन अपि जात हर्ष ते सह सलग्नो अभवत। अर्जुन पण प्रसन्न थयेलो अर्जुन पण तेनी साथे जोड़ायेलो। अर्जुन पण खूब खुश थई गयो अने खुश थता ते विजय थयेला लोकोनी टोळकीमां जोड़ाई गयो। किंचित काल अनंतरम सह तृषाम अनुभूतवान। थोड़ा समय पछी तेने तरस लागी कोने अर्जुन ने तरस लागी। अभ्य अगतेन तेन अश्व एको याचित। ते महिमाने एटले के ते अर्जुने एक अश्वनी मांगणी करी एटले के एक घोड़ानी मांगणी करी। याचित अश्वम आरुह्य जलम पातु नगराबहि स्थित एकम अपरिचितम पूर्वम सरोवरम गतवान। एटले एक घोड़ानी मांगणी करीने ते घोड़ा पर बेसीने पाणी पीवा नगरनी बहार आवेला एक अगावना एटले के जूना जाणीता सरोवरे गयो। तत्र यदा सह जलपानाय अध्योभवती तदा कस्यचित् पुरुषस्य ध्वनि श्रुतवान। हवे अर्जुने पहेला लोको पासेथी एक घोड़ानी मांगणी करी अने घोड़ा पर बेसीने नगरनी बहार एक जूना पहेला जमानानो एक सरोवर आवेलो हतो ए सरोवरे पाणी पीवा माटे गयो। हवे त्यारे ज्यारे ते पाणी पीवा तैयार थयो त्यारे कोई एक पुरुषनो अवाज तेने काने संभळायो। ए पुरुष शुं बोल्यो महाशय सगरम इदम जलम। महाशय तो के हे महाशय आ पाणी सगरम एटले के झेरी छे। अधुना अपेयम अस्ति तो के अत्यारे ते पीवा लायक नथी। अर्जुन साचर्य तम दृष्ट पूर्वम पुरुषम पृच्छति। एटले के अर्जुने आश्चर्य साथे अगाउ न जोयेला एवा पुरुषने पूछ्यु कथम इदम सगरम जलम तो के कई रीते आ पाणी झेरी छे। प्रकृति निर्माता सरोवरा तू सर्वदेव पेयजला एव भवंती थी। एटले के प्रकृतिए निर्माण करेला सरोवरो तो हमेशा पीवा लायक पीवा योग्य पाणीवाळा ज होय छे। एटले के अर्जुन पेला पुरुषने कहे छे कि प्रकृति जे पाणीनुं निर्माण कर्युं छे बराबर सरोवर छे तळाव छे नदी छे बराबर
એ પ્રકૃતિ દ્વારા નિર્માણ કરેલા સરોવરો તો હંમેશા ક્યાં હોય છે, પીવાયોગ્ય અને પાણીવાળા હોય જ છે. આપણે આગળ વધીએ તે પહેલાં બંને પેરેગ્રાફ માત્ર ગુજરાતીમાં અનુવાદ કરી લઈએ ફરીથી. તો કે એકવાર સ્વર્ગમાં રહેલો અર્જુન પૃથ્વીને જોવાની ઈચ્છાથી પૃથ્વીલોક પર આવ્યો. પૃથ્વીલોકમાં આવીને તેણે મોટો જયનાદ સાંભળ્યો. તે જયનાદ કરતા જનસમૂહની પાસે જાય છે. થોડા સમયમાં વિશ્વયુદ્ધનો વિરામ થયેલો એટલે વિજય પ્રાપ્ત કરેલા લોકો વિજયનો ઉત્સવ ઉજવતા હતા. તેમને જોઈને અર્જુન પણ પ્રાચીન મહાભારતના વિજયને તેમજ તે સમયના વિજય થયેલા લોકોને યાદ કરે છે. આ પહેલાં પરિચય વિનાના અર્જુનને પણ તે લોકોએ પોતાના વિજયના ઉત્સવમાં જોડાયો. પ્રસન્ન થયેલ અર્જુન પણ તેમની સાથે જોડાયો. થોડા સમય પછી તેને તરસ લાગી. તે મહિમાને એક ઘોડાની માંગણી કરી. ઘોડાની માંગણી કરીને તે ઘોડા પર બેસીને પાણી પીવા નગરની બહાર આવેલા એક અગાઉના જાણીતા સરોવરે ગયો. ત્યાં જ્યારે તે પાણી પીવા તૈયાર થયો ત્યારે તેને કોઈક પુરુષનો અવાજ સાંભળ્યો. મહાશય, આ પાણી ઝેરી છે, અત્યારે તે પીવા લાયક નથી. અર્જુને આશ્ચર્ય સાથે અગાઉ ન જોયેલા પુરુષને પૂછ્યું, કઈ રીતે આ પાણી ઝેરી છે? પ્રકૃતિએ નિર્માણ કરેલા સરોવરો તો હંમેશા પીવાયોગ્ય પાણીવાળા જ હોય છે. સ્વરેણ યુવક કાયન વૃદ્ધ એવ કિંચિત ભગ્નદંત ધવલકેશ સ દંડ એક જન અર્જુનસ્ય સમીપમ આગતવાન. એટલે અવાજથી યુવક, જ્યારે પેલો યુવક બોલે છે ત્યારે એનો અવાજ કેવો હોય છે? યુવક. તો કે અવાજથી એ યુવક હતો. શરીરથી ઘરડા જેવો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. તમે ચિત્રમાં જોઈ શકો છો કે કેવો એ પુરુષનું વર્ણન કરે છે અર્જુન. તો કે એ બોલે છે ત્યારે કેવો લાગે છે? યુવાન લાગે છે. શરીર એનું ઘરડું છે, તૂટેલા દાંતવાળો છે, ધોળા વાળવાળો અને દંડ થયેલો, દંડ સાથેનો કોઈ યુવક, કોઈ માણસ તેની પાસે આવે છે. અદ્રષ્ટપૂર્વમ તાદૃશમ જન્મ દ્રષ્ટવા અર્જુન આશ્ચર્યચકિત સંજાત. એટલે પહેલાં ન જોયેલા તેવા માણસને, એટલે કે આવો માણસને ક્યારે જોયેલો હતો નહીં, એટલે કે પહેલાં ન જોયેલા તેવા માણસને જોઈને અર્જુને આશ્ચર્યચકિત થઈ ગયું. મહાભારતકાલીન સ્થુલકાયાન બલિષ્ઠાન જનાના સ્મરણ સ કષ્ટમપી અનુભૂતવાન. એટલે મહાભારત સમયના સ્થૂળ અને જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો એટલે કે દુઃખનો અનુભવ પણ કર્યો. અસ્ય એતાદૃશી સ્થિત દ્રષ્ટવા અર્જુન સાહચર્ય પૃષ્ઠવાન. એટલે તેમની આવી દશા જોઈને અર્જુને પેલા પુરુષને આશ્ચર્ય સાથે પૂછ્યું, કો ભગવાન, આપ કોણ છો? કસ્માત તવે એતદૃશ્ય અવસ્થા જાત? તો કે શાથી તમારી આવી હાલત થઈ? અર્જુન આવા વિચિત્ર વ્યક્તિને જોઈને, મહાભારત સમયના જે બળવાન વ્યક્તિઓ હતા એ વ્યક્તિઓને જોઈને દુઃખનો અનુભવ કરે છે, અને આવા વ્યક્તિને જોઈને આશ્ચર્ય સાથે અર્જુન પેલા વ્યક્તિને પ્રશ્ન કરે છે કે તમે કોણ છો, શાના કારણે તમારી આવી દશા થઈ છે? આપણે આગળ વધીએ તે પહેલાં આટલા પેરેગ્રાફનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરી લઈએ. તો કે પેલા પુરુષનું વર્ણન આવે છે કે અવાજથી યુવક, શરીરથી ઘરડા જેવો, તૂટેલા દાંતવાળો, ધોળા વાળવાળો અને દંડ સાથેનો કોઈ એક માણસ અર્જુનની પાસે આવ્યો. પહેલાંના જોયેલા તેવા માણસને જોઈને અર્જુન આશ્ચર્યચકિત થઈ ગયું. મહાભારતકાળના સ્થૂળ જાડા શરીરવાળા બળવાન લોકોને યાદ કરતા તેણે કષ્ટનો એટલે કે દુઃખનો અનુભવ પણ કર્યો. એની એવી દશા જોઈને અર્જુને આશ્ચર્ય સાથે પૂછ્યું, આપ કોણ છો? શાથી તમારી આવી હાલત થઈ છે? બરાબર, આપણે આગળ વધીએ.
તે પહેલાં એટલા અહીંયા સુધીનું રાખો આપણે, અહીંયા સુધીનું. આગળની વાત આપણે આવનારા વિડીયોમાં કરીશું. ત્યાં સુધી અસ્તુ.